પણ આજે આપણે જે કંટોલાનું શાક બનાવવાના છે એને એકદમ દેશી રીતે બનાવીશું, ઓરિજિનલ રીતે એકદમ. હવે કંટોલાને આપણે મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે. તમને મારી આ રીત પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો કંટોલાનું શાક બની ગયું છે, એકદમ મસ્ત બન્યું છે, ટેસ્ટી. જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં સરસ મજાના કંટોલા આવવા લાગ્યા છે. તો કંટોલાનું શાક તો બધા બનાવતા જ હોય છે, પણ બધાની રીત અલગ અલગ હોય છે. ઘણા બધા લોકો આની અંદર સિંગદાણા, તલ એવું બધું ઘણું બધું નાખતા હોય છે. પણ આજે આપણે જે કંટોલાનું શાક બનાવવાના છે એને એકદમ દેશી રીતે બનાવીશું, ઓરિજિનલ રીતે એકદમ, કે જે ઓછા મસાલામાં અને તો પણ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે અને કંટોલાનો એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવશે એ શાકમાં. જો તમે એમાં વધારે પડતા કાંઈ પણ મસાલા નાખો તો કંટોલાનો ઓરિજિનલ સ્વાદ આવતો નથી. પણ આજે જે રીતે હું બનાવીશ ને એ તમે જોજો, એકદમ દેશી રીતે આપણે બનાવશું, જે ગામડામાં બનાવતા હોય છે ને એ રીતે. તો ચાલો આપણે બનાવી લઈએ ફટાફટ કંટોલાનું શાક. તો કંટોલાની ઘણા બધા લોકો આ છાલ કાઢી નાખતા હોય છે, પણ હું નથી કાઢતી. અને જો કદાચ તમારે છાલ કાઢવી હોય તો આ રીતે થોડી થોડી આ રીતે ઘસી લેવાનું, બસ ઉપરની થોડી થોડી જ કાઢવાની. પણ હું નથી કાઢતી. એ છાલવાળા કંટોલા હોય છે ને એ જ સરસ શાક થાય છે, એટલે હું નથી કાઢતી. પણ તમે કાઢવા હોય તો આ રીતે કાઢી લેવાય. તો હવે આને આપણે સમારી લઈશું. તો કંટોલા જો ઘણીવાર મોટી સાઇઝના હોય છે ને તો અંદર બી પણ હોય છે, એટલે જોઈને લેવા. જે આ મોટી સાઈઝનો છે પણ આની અંદર કૂણા બી છે, તો આ બી આપણે કાઢવા નહીં પડે. જો કડક બી હોય તો બી કાઢી નાખવાના. અને આ રીતના આપણે ટુકડા કરીશું, સાવ ઝીણા નહીં કરીએ. આ રીતની સ્લાઇસમાં થાય એ રીતના જ કરશું, એટલે શાક જોવામાં પણ સરસ લાગશે અને ખાવાની પણ મજા આવશે. તો આ રીતના આપણે ટુકડા બધા જ કંટોલાના કરી લઈશું. તો બધા જ કંટોલા આપણે સમારી લીધા છે. જે કંટોલાની અંદર બી હતા એ બી કાઢીને સમાર્યા છે, અને જેમાં કૂણા બી હતા એ રેવા દીધા છે. તો હવે સૌથી પહેલાં શાક વઘારવા માટે આપણે મસાલો બનાવી લઈએ. તો આપણે એવો મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે આપણે ખાંડણી લીધી છે. આપણે એકદમ દેશી રીતે શાક બનાવવાના છીએ. તો ખાંડણીમાં આપણે 10 થી 12 કળી જેટલું લસણ લઈશું. લસણ તમને વધુ ઓછું ફાવતું હોય એટલું લઈ શકાય. મેં અત્યારે 10 થી 12 કળી જેટલું લસણ લીધું છે. હવે લસણ ખાંડતા પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, એટલે લસણ એકદમ ઝીણું ખાંડી શકાય. એ તો હું તમને કહેવાનું ભૂલી જ ગઈ કે કંટોલા કેટલા હતા. તો કંટોલા છે 250 ગ્રામ, 250 ગ્રામ મેં કંટોલા લીધેલા છે. હવે આ લસણને આપણે ખાંડી લઈશું. તો આ લસણ ઝીણું સરસ ખંડાઈ ગયું છે. હવે આમાં મસાલા નાખશું. 5 ચમચી જેટલી હળદર લઈશું, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું લઈશું, કેમ કે કંટોલાનું શાક થોડુંક તીખાશ પડતું હોય ને તો સરસ લાગશે, એટલે 2 ચમચી લીધું છે. તમને તીખું ઓછું ફાવતું હોય તો ઓછું પણ લઈ શકો. હવે આ મસાલામાં આપણે થોડુંક પાણી એડ કરીશું, 2 ચમચી જેટલું. હવે આ મસાલાને આપણે બધો મિક્સ કરી લેવાનું છે. થોડીક વાર માટે આને ખાંડવાનું છે, એટલે બધા જ મસાલાનો ટેસ્ટ છે ને લસણ સાથે મિક્સ થઈ જાય. તો બસ આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે ભેગો કરી લઈશું, એટલે શાક વઘારતી વખતે થોડી કાસા નહીં રહે. તો બસ આ મસાલો ભેગો થઈ ગયો છે. હવે આપણે શાક વઘારીએ. હવે આ શાક આપણે માટીના વાસણમાં બનાવવાના છે. તમારી પાસે હોય તો બનાવાય આમાં, નહીતર કોઈ પણ વાસણમાં પણ બની શકે. તો આપણે હવે ગેસ ઓન કરી દીધો છે અને 3 ચમચી જેટલું તેલ લઈશું. આ શાકમાં થોડુંક તેલ વધારે હોય એટલે સરસ લાગે છે. હવે તેલ ગરમ થવા દઈશું. અને માટીનું વાસણ ઘણા બધા લોકો વાપરતા જ હશે, હું પણ આ કાયમ વાપરું જ છું. અને ઘણા બધા લોકોનો પ્રશ્ન રહેતો હોય છે કે માટીના વાસણમાં કાંઈ પણ બનાવેલું હોય તો સ્મેલ આવે છે તેલની.
તો એવું ના થાય એના માટે શું કરવું એ પણ મેં વિડીયો મૂકેલો જ છે કે માટીના વાસણની સાચવણી કઈ રીતે કરવી. તો એ પણ જોજો બધાય કે તમને પણ આઈડિયા આવશે કે કઈ રીતે માટીના વાસણને સાચવવું. તો બસ આ તેલ ધીમે ધીમે ગરમ થવા લાગ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટવા દઈશું. રાઈ ફૂટી ગઈ છે. હવે ચપટી હિંગ નાખશું. 10 મીઠા લીમડાના પત્તા નાખશું. હવે તૈયાર કરેલો મસાલો લઈ લઈશું. હવે મસાલો બનાવ્યો છે એ નાખશું. હવે આ મસાલાને આપણે હલાવતા રહીશું ત્યાં સુધી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી. એટલે મસાલો તેલમાં સરસ પાકી જાય અને કાચા મસાલાનો સ્વાદ ના આવે. 1 થી 2 મિનિટની અંદર આ મસાલો તૈયાર થઈ જશે. સાથે જ આપણે ટમેટા પણ નાખી દઈશું. આમે એક મોટી સાઈઝનું ટામેટું લીધું છે. એક લીલું મરચું લીધું છે. આને 2 મિનિટ સુધી પાકવા દઈશું એટલે ટમેટા પણ થોડાક સોફ્ટ થઈ જાય અને મસાલા પણ પાકી જાય. ગેસનો તાપ આપણે ફૂલ જ રાખશું. બસ 1 થી 2 મિનિટની અંદર તેલ ઉપર આવી જશે અને મસાલા સરસ પાકી જશે. ઘણા શાકમાં ગળપણ ઉપર નાખતા હોય છે, ગોળ અથવા ખાંડ, પણ હું નથી નાખતી. જ્યાં એકદમ ઓરિજિનલ રીતે આપણે બનાવીએ ને દેશી રીતે, એ શાક થોડુંક તીખું ચટપટું હોય છે. બસ થોડું તેલ ઉપર આવી જવા દઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું અને તેલ ઉપર આવી ગયું છે અને મસાલા પણ સરસ પાકી ગયા. બસ આ રીતનો મસાલો થવો જોઈએ. હવે કંટોલા નાખી દઈશું. હવે કંટોલાને આપણે મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે અને ગેસનો તાપ આપણે ધીમો રાખશું. હવે ધીમા તાપે હવે આ શાકને આપણે પાકવા દેવાનું છે. તો આ શાકને થોડીક વાર માટે આપણે હલાવતા જ રહીશું અને તેલમાં જ પાકવા દેવાનું છે 1 થી 2 મિનિટ સુધી. હવે આ શાકને આપણે ઢાંકવાનું છે અને એકદમ ધીમા તાપે આપણે 5-1 મિનિટ સુધી પાકવા દઈશું અને પછી જરૂર લાગશે તો જ આમાં પાણી એડ કરીશું, નહીંતર બિલકુલ આપણે પાણી એડ નહીં કરીએ, તેલમાં જ પાકવા દઈશું. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે શાક ચેક કરી લઈએ. પાણીની જરૂર હશે તો નાખીશું, નહીંતર એમનામ જ થઈ જશે તેલમાં જ. બસ એકદમ સરસ આ શાક બની જવાની તૈયારીમાં જ છે. કંટોલા પણ જો પાકી ગયા છે. હવે બહુ કાચા નથી, થોડી જ કચાશ છે આમાં અને એ પણ તેલમાં જ થઈ જશે. એટલે આપણે આમાં બિલકુલ પાણી નાખવાની જરૂરત નથી. જો ક્યારેક કંટોલા ચડતા ન હોય, કાચા રહેતા હોય તો થોડુંક જ પાણી એડ કરવાનું, નહીંતર આ રીતે તેલમાં જ થઈ જશે. તો બસ હવે આને આપણે ફરીથી ઢાંકી દઈએ અને 2 થી 3 મિનિટની જ વાર છે, બસ થઈ જશે. તો 2 થી 3 મિનિટ પછી આપણું શાક તૈયાર થશે. 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે શાક ચેક કરી લઈએ. તો બસ હવે આપણું શાક તૈયાર જ છે. જો એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ કંટોલાનું શાક બન્યું છે અને સુગંધ તો બહુ જ સરસ આવે છે. આ શાકને તમે રોટલી, બાજરીના રોટલા અથવા તો પરાઠા સાથે ખાઈ શકો છો. હવે આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. જો શાકમાં તેલ પણ એકદમ સરસ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ શાક બન્યું છે. તો આવી રીતે કોણ કોણ બનાવે છે મને કમેન્ટમાં કહેજો. અને જો તમને મારી આ રીત પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવી દેજો, એટલે જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. મારી રેસીપી હંમેશા આ ટાઈપની દેશી અને જે આપણે કાયમી ઉપયોગમાં આવતી હોય જમવામાં એ ટાઈપની હશે વધારે તો, અને ક્યારેક ક્યારેક કંઈક નવીન હશે. તો બસ આ શાક આપણું તૈયાર છે. આ શાક તમે રોટલી, રોટલા અથવા તો પરાઠા સાથે ખાઈ શકો છો. બધા સાથે સરસ જ લાગશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.